ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 વિષય ગુજરાતી ચોપડીમાં આપણે પૂરક વાચનમાં પાઠ 4 વેલજીની દીકરી ભણી ગયા. આજે આપણે સ્વાધ્યાય પોથીમાં સ્વાધ્યાય ભણીશું. વેલજીની દીકરી. પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. નંબર 1. જીવરાજ કોને પોતાના સંતાન સમજવા લાગ્યો હતો? અ. પોતાના પાડોશીના સંતાનને. બ. પોતાના ઢોર ઢાંખરને. ક. પોતાની બહેનના સંતાનને. તો શું આવશે? બ. પોતાના ઢોર ઢાંખરને. 2 નંબર. કોઈ માણસને એરંડાના પાન તોડતા જોઈને જીવરાજે શું કર્યું? તો અ. લાકડી લઈ ઊભો થયો. બ. મોટેથી બૂમો મારવાનું શરૂ કર્યું. ક. માથે લગી ગોદડું તાણી સૂઈ ગયો. જવાબ શું આવશે? ક. માથે લગી ગોદડું તાણી સૂઈ ગયો. નંબર 3. જીવરાજની વાડીમાં અંધારામાં એરંડાના પાન તોડવા કોણ આવ્યું હતું? અ. વેલજી. બ. સામજી. ક. નાનજી. તો શું આવશે? અ. વેલજી. દરેક પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. જીવરાજે પોતાના 2 બળદના નામ શા નામ પાડેલા? તો જીવરાજે પોતાના એક બળદનું નામ કેસર અને બીજા બળદનું નામ કાનુડો પાડ્યું હતું. 2 નંબર. જીવરાજ બળદની શી કાળજી રાખતો? તો જીવરાજ બળદને નવડાવતો, ખવડાવતો, એમને જાત જાતના શણગાર કરતો અને તેમની સાથે વાતો પણ કરતો. 3 નંબર. રબારીએ બકરી કોને આપી? કેમ? તો રબારીએ બકરી વેલજીને આપી કારણ કે વેલજીને ઘરે દીકરીનો જન્મ થયો હતો, પરંતુ દીકરીની માને જરાય ધાવણ આવતું ન હતું. પ્રશ્ન નંબર 3. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. નંબર 1. કેસર અને કાનુડો આપણા દીકરા જેવા છે. કોણ બોલે છે? તો જીવરાજ. 2 નંબર. હું જીવતો છું ત્યાં લગી એમને આંગણેથી નહીં કાઢું. જીવરાજ. નંબર 3. જીવરાજ બાપા મને માફ કરો, મેં તમારી ચોરી કરી છે. વેલજી. તારી દીકરી એ ભૂખી નહીં રહે ને રામ કરશે તો મારા બળદે બચી જશે. કોણ બોલે છે? જીવરાજ. 5 નંબર. મારાથી વાડીએ ભાથું દેવા નહીં અવાય. કોણ બોલે છે? તો જીવરાજની પત્ની. નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો આપત્તિ જો આ રીતે લખાશે. મિલકત, હિંમત, દીકરી. કુડી લખ્યું છે પણ અહીંયા કુંડી આવે. શણગાર અને બિચારો. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ઓછાયો એટલે પડછાયો. ઉજ્જડ તો વેરાન. ધરતી તો પૃથ્વી. પાકટ એટલે પીઢ. ભેલાણ એટલે બગાડ અથવા તો નુકસાન. આગંતુક એટલે કે આવનાર. અબોલ એટલે મોંઘું. મેં એટલે વરસાદ. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1ના 2 ન થવું તો પોતાની વાતમાં મક્કમ રહેવું. દાદાએ બહુ સમજાવ્યો પરંતુ રાકેશ 1નો 2 ન થયો, એને પોતાનું જ ધાર્યું કર્યું. નંબર 2. જીભા જોડી કરવી તો બિનજરૂરી વિવાદ કરવો. પિયુષ કોઈની વાત માનશે નહીં, તેની જોડે જીભા જોડી કરવા જેવી નથી. જીવની જેમ જાળવવું તો સારી માવજત કરવી. મોનિલ તેણે પાડેલા ગલુડિયાને જીવની જેમ જાળવે છે. મોતને ભેટવું તો મૃત્યુ થવું. દુકાળમાં ઘણા ઢોર પાણી અને ઘાસચારા વિના મોતને ભેટ્યા. 5 નંબર. કપાળે હાથ દઈ બેસવું તો હતાશ થવું. શ્રાવણ મહિના સુધી વરસાદ ન આવતા ખેડૂતો કપાળે હાથ દઈને બેઠા હતા. લોહી બળવું તો લાગી આવવું અથવા તો દુઃખ થવું. દીકરીની પીડા જોઈ માનું લોહી બળી ગયું. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ઝાડ, ધરતી, ધાવણ અને અબોલ. તો સૌપ્રથમ આપણે કક્કાવારી પ્રમાણે જોઈએ તો શું આવશે? અ આવશે. તો અબોલ આવે. ત્યારબાદ ઝાડ, ધરતી અને ધાવણ. આ સ્વાધ્યાય પોથીમાં તમારે સ્વાધ્યાય લખવાનો છે. નોટબુકમાં પણ તમારે આ સ્વાધ્યાય પૂર્ણ કરવાનો છે. આ તમારું આજનું હોમવર્ક.